હવે આજે પૂજ્ય શ્રી બ્રહ્મચારજીના પ્રજ્ઞાબોધના પાઠ 60માં ચાર ઉદયાદિ ભંગ નામનો જે 59મો પાઠ કાલે પૂરો થયો, પહેલો ભાગ, આ બીજો ભાગ છે 60મો પાઠ. એટલે આમાં ભાગ નથી લખ્યું, ચાર ઉદયાદિ ભંગ, પેલામાં બંધ પ્રકૃતિઓ અને અહીંયા ઉદય ઉદીર્ણા સત્તા એવી જ વાત કરી છે, પણ બેના નામ એ જ છે, ચાર ઉદયાદિ ભંગ. એટલે 59મા પાઠમાં 8 કર્મોની 120 પ્રકૃતિઓ જે બંધ યોગ્ય હતી તે બધી પૂરી થઈ એ વાર્તા. હવે આ પાઠમાં બંધ પછી ઉદય, ચાર વસ્તુ પછી ઉદીર્ણા અને સત્તા. હવે એમાં ઉદયની વાત કરી છે, કર્મનો ઉદય. પહેલા તો કર્મો આત્માની સાથે કેવી રીતે બંધાઈને રહે તે કહે છે કે આત્માના દરેક પ્રત્યેક આત્માના અસંખ્યાત પ્રદેશો છે, તો એ પ્રદેશો સાથે કર્મનો બંધ દૂધ અને પાણીની જેમ મળેલો છે અનાદિકાલથી. નવા પૂદગલો કર્મરૂપે વળગે, જૂના ખરે એ અનાદિથી ચાલ્યા જ કરે છે, પણ અનાદિકાલથી આ જીવ સર્વથા કર્મોથી છૂટો થયો નથી. એટલે દૂધ અને પાણીની જેમ બે વસ્તુ જુદી છે, છતાં પણ ભેળસેળ એ અનાદિકાલથી ચાલ્યો આવે છે, કર્મને આત્માનો. અને તે કર્મો જ્યાં સુધી રસ દેવાને યોગ્ય થતા નથી ત્યાં સુધી ઉદયમાં આવતા નથી, પણ સત્તામાં રહે છે, સત્તામાં પડ્યા રહે. માનો કે એક કોળાકોળી સાગરોપમનું આપણે કર્મ બાંધ્યું, એ કોળાકોળી સાગરોપમ સુધી ભોગવવું પડે માનો એવું કર્મ બાંધ્યું, તો એ 100 વર્ષ સુધી તો સત્તામાં જ પડ્યું રહેશે, 100 વર્ષ સુધી ના આવે. ત્યાં સુધી એને ખપાવવું હોય, ઓછું કરવું હોય કે ઓછા વત્તા એ સંક્રમણ વગેરે બધું કરી શકાય, થઈ શકે, પણ ઉદયાવલીમાં આવ્યા પછી નહીં થાય. એટલે જ્યાં સુધી એ કર્મો રસ દેવાને યોગ્ય થયા નથી, એટલે કે પાક્યા નથી, હજુ સત્તામાં પડ્યા છે ત્યાં સુધી એ ઉદયમાં નથી, ત્યાં સુધી એને ખપાવી પણ શકાય. એટલે બીજો વિભાગ ઉદય, એની પહેલી ગાથામાં કહે છે, જીવ પ્રદેશ બાંધ ક્ષીર નીર સમ મળે, હો લાલ ક્ષીર નીર સમ મળે, રસ દેવાને યોગ્ય થતા સુધી ના ચડે, હો લાલ થતા સુધી ના ચડે. જીવ પ્રદેશે બંધ, જીવના આત્માના પ્રદેશો સાથે જે કર્મનો બંધ, તે ક્ષીર નીર સમ મળે. ક્ષીર એટલે દૂધ, નીર એટલે પાણી, દૂધ અને પાણીની જેમ મળે મળેલો છે. જીવ પ્રદેશે બંધ ક્ષીર નીર સમ મળે, રસ દેવાને યોગ્ય થતા સુધી ના ચડે, ને તે કર્મો જ્યાં સુધી રસ આપવાને યોગ્ય થતા નથી ત્યાં સુધી તે ઉદયમાં આવતા નથી, પણ સ્થિર રહે છે, ત્યાં સુધી ચલાયમાન થતા નથી, અચળપણે પડ્યા રહે છે. હવે જ્યાં સુધી તે કર્મો સત્તામાં રહે છે, બીજી ગાથામાં કહે છે, ત્યાં સુધી તે અબાધા કાળ કહેવાય છે, અબાધા, ત્યાં સુધી બાધ આપતા નથી. અને પછી ઉદયમાં આવે ત્યારે ઉદયકાળ કહેવાય, અને ઉદયાવલીમાં આવ્યા પછી તે કર્મો શુભ અશુભ રૂપ કર્મફળની વેદનાને આપે છે. તે અબાધા કાળ પછી ઉદય કાળ આ, હો લાલ પછી ઉદય કાળ આ, શુભ અશુભ રૂપ કર્મ વિપાકની વેદના, હો લાલ વિપાકની વેદના. તે અબાધા કાળ, જ્યાં સુધી કર્મ સત્તા મરે તે બધો અબાધા કાળ છે.
એટલે કે એ કોળાકોળી સાગરોપમનું બંધાયેલું કર્મ 100 વર્ષ સુધી તો બાધા ન આપે એ અબાધા કાળ કહેવાય, અને પછી ઉદયમાં આવે ત્યારે તેને ઉદય કાળ કહેવાય. ઉદયાવલીમાં આવી ગયું કે પછી શુભ કર્મ હો તો સાતા સુખ આપે, અશુભ કર્મ હો તો અસાતા રૂપ ફળ આપે. શુભ અશુભ રૂપ કર્મ વિપાકની વેદના. હવે વિપાક કાળ એટલે કર્મ ફળ આપે તે સમયની મોર, એટલે પહેલાં જ કર્મના ફળને વેદી લેવું તે ઉદીરણા કહેવાય છે. જે વિપાક કાળ છે એટલે કે અબાધા કાળ, એ કર્મ ફળ આપે ને અબાધા કાળ પૂરો થઈ ને ઉદયાવલીમાં આવે તેના પહેલાં જ મોર, મોર એટલે એના પહેલાં એ કર્મના ફળને ઉદયમાં લાવીને વેદી લેવું તેનું નામ ઉદીરણા કહેવાય છે. જ્ઞાની પુરુષો તો કરે જ છે, આપણે પણ, આપણે કેવું, આપણું કામ કેવું છે, તપ જપ જ્ઞાન ધ્યાન કરીને કર્મનો નિર્જરા વિશેષ કરી શકાય ઉદયાવલીમાં લાવીને, પણ આપણે પાછા પાપની નિર્જરા થાય અને પુણ્યનો પાછો બંધ થાય. પણ આપણું લક્ષ્ય જો શુદ્ધ ભાવનો હોય તો આપણું પુણ્ય એ શુભ ખાતે, એવું હોય કે પુણ્યાનુબંધી પુણ્ય ખાતે જાય, એટલે આગળ જતાં આપણે શુદ્ધ ભાવ પ્રાપ્તિના સદગુરુ ભગવંત કે એવા જ્ઞાની પુરુષનો યોગ મળે કે આપણે આગળ આગળ વધ્યા કરીએ, એટલે એ પુણ્ય આપણને પુણ્યાનુબંધી પુણ્ય હોવાથી, કેમ કે શુદ્ધ ભાવના લક્ષ્ય હોવાથી એ બનતો છે જ. આપણે કંઈ જ્ઞાની નથી કે જેથી અબંધ દશા છે, બંધાય પણ પુણ્યરૂપે બધાય અને પાપની બળવા નિર્જરા થાય, એટલે આપણે પણ તપ જપ જ્ઞાન ભક્તિ વડે કર્મોની બળવના નિર્જરા કરી શકીએ છીએ અને તેથી પાછો પુણ્યનો એટલો જ વિશેષ બંધ કરી શકીએ છીએ. પણ એ પુણ્ય કેવું, સંસાર સુખ માટે નથી, મુક્તિ મેળવવી છે એના અર્થ લક્ષ્ય છે, માટે આપણને આગળ આગળ જ વધારે. અને એ લક્ષ્ય ન હોય તો આ ઇન્દ્રિય સુખમાં રઝળાવીને દેવાદી ગતિ કે વિષય ભોગમાં આસક્ત કરીને ફરી નીચે લઈ જાય, નીચી ગતિ, માઠી ગતિ. વિપાક કાળની મોર કર્મ ફળ વેદમો, હો લાલ કર્મ ફળ વેદમો, ઉદીરણા કહેવાય એટલું સમજમો, હો લાલ એટલું સમજવું. વિપાક કાળની મોર, મોર એટલે વિપાક કાળ એટલે કર્મ ફળ આપે તે સમયની મોર, એટલે પહેલાં ફળ આપે એના પહેલાં જ તે કર્મના ફળને ઉદયાવલીમાં લાવી જ્ઞાન ધ્યાન તપથી વેદી લેવું તેનું નામ ઉદીરણા છે. ઉદીરણા કહેવાય એટલું સમજવું. વિપાક કાળ એટલે કર્મ પાકે ફળ આપે તેના પહેલાં જ ઉદયાવળીમાં લાવીને એને ખપાવી દેવું જ્ઞાન ધ્યાનથી કે ભક્તિ આદિથી, તેનું નામ છે ઉદીરણા. હવે કર્મોના ચોથી ગાથા મૂકે છે, કર્મોના ઉદય અને ઉદીરણાને યોગ્ય સામાન્યપણે એટલે સર્વજીવની અપેક્ષાએ 122 પ્રકૃતિઓ હોય છે. એટલે કર્મોના ઉદય અને કર્મોની ઉદીરણાને યોગ્ય સામાન્યપણે એટલે સર્વજીવોની અપેક્ષાએ 122 પ્રકૃતિઓ ઉદયમાં હોઈ શકે, હોય છે, અને ઉદીરણામાં પણ એટલી જ હોય છે સર્વજીવની અપેક્ષાએ. હવે કર્મ પ્રકૃતિના ઉદયનો ક્રમ ગુણસ્થાન અનુસાર અત્રે જણાવવામાં આવે છે. ઉદય ઉદીરણા યોગ્ય પ્રકૃતિ સામાન્ય તો, હો લાલ પ્રકૃતિ સામાન્ય તો, ગણસો ને 22 કહે ક્રમ ઉદયનો, હો લાલ કહે ક્રમ ઉદયનો. ઉદય ઉદીરણાની યોગ્ય પ્રકૃતિ સામાન્ય રીતે બધી સર્વજીવની અપેક્ષા તો 122 છે. પેલી જેમ બંધ યોગ્ય પ્રકૃતિ 120 હતી, તેમ અહીંયા ઉદય અને ઉદીરણા બેમાં 122 પ્રકૃતિઓ હોય છે. અને એ કયા ગુણસ્થાનમાં કેટલી કેટલી ઉદયમાં હોય એ હવે એનો ક્રમ બતાવે છે. ફરીથી પાછો
मिथ्यात्व गुणस्थान थी ठेठ अयोगी गुणस्थान सुधी। हवे कर्म प्रकृति ना उदय नो क्रम गुणस्थानक अनुसार अत्रे कहेवामां आवे छे। उदय उदीर्णा योग्य प्रकृति सामान्य तो पण गण सो ने बावीस, एक सो ने बावीस गण कहे क्रम उदय नो ना छे, बे जुदा छे। हाँ पण प्रकृतिओ बेनी 122 જ છે, એ ઉદયમાં હો કે ઉદયાવલીમાં લાવે પ્રકૃતિઓ એની છે। હવે કયા ગુણસ્થાન કો કેવી રીતે હોય એમાં ફરક પડતો હશે, ઉદયમાં કેટલી હોય ને ઉદીર્ણામાં કેટલી હોઈ શકે, કઈ ગુણસ્થાન કે એ બધું બતાવશે। પાંચમી ગાથામાં કે છે પ્રથમ મિથ્યાત્વ ગુણસ્થાનકમાં આ કર્મ ગ્રંથ, હા અહીંયા છે લાઇબ્રેરીમાં એ ગ્રંથો છે, એટલે એમાં એનો વિસ્તાર છે, ખૂબ વિસ્તારનું સંક્ષેપ કર્યું છે આમાં। એટલે પ્રથમ મિથ્યાત્વ ગુણસ્થાનકમાં આપણને સમજાય એવી રીતે ટૂંકું કરીને આપ્યું, એટલે તો બહુ વિસ્તાર આખો, એટલે સમજવા માટે ઘણો સમય જોઈએ અને બુદ્ધિ જોઈએ તો પકડાય। એટલે ટૂંકામાં આપણા જેવા બાળ જીવો મુખ્ય મુખ્ય વાતો સમજી શકે, જે આત્માને ઉપયોગી એટલું જ આપ્યું છે। એટલે પ્રથમ મિથ્યાત્વ ગુણસ્થાનકમાં 170 પ્રકૃતિઓનો ઉદય હોય છે, એટલે આમ 122 પ્રકૃતિઓ છે પણ મિથ્યાત્વ ગુણસ્થાનમાં 170 પ્રકૃતિનો જ ઉદય હોય, તો પછી બીજી પાંચ ક્યાં ગઈ, કઈ ન હોય તે કહે છે। કારણ કે એમાં મિશ્ર મૌનીય, સમકિત મૌનીય તથા આહારક શરીર અને આહારક અંગોપાંગનો ઉદય હોતો નથી, કેમ કે મિથ્યાત્વ છે એટલે એને હજુ મિથ્યાત્વના ત્રણ ટુકડા પડ્યા જ નથી, એટલે એને મિશ્ર મૌની સમકિત મૌનીનો ઉદય નથી, કે એક એક જ્ઞાની નથી કે લબ્ધિ એની પ્રગતિઓ આહારક શરીરની, એટલે એને આહારક શરીરનો ઉદય નથી, આહારક અંગોપાંગનો પણ ઉદય નથી, અને તીર્થંકર નામ કર્મ પણ સમ્યક દ્રષ્ટિ જ બાંધી શકે એટલે પાછું તીર્થંકર નામ કર્મનો પણ એને ઉદય નથી, ક્યાંથી હોય, બાંધ્યું હોય તો હોય ને, બાંધ્યું જ નથી, અને સમ્યક દર્શન વગર એ પદવી તીર્થંકર નામ કર્મ બંધાતું જ નથી। એટલે મિથ્યાત્વની આ પાંચ પ્રકૃતિઓ પહેલા મિથ્યાત્વ ગુણસ્થાનકમાં હોય નહીં, એટલે 122માંથી પાંચ કાઢો તો 170 નો ઉદય હોય। ઉદય મિથ્યાત્વ માહી સો ને સત, ઉદય મિથ્યાત્વ માહી સો ને સત્તર નો, હો લાલ સો ને સત્તર નો, મિશ્ર સમકિત મોહ આહારક દ્વિક નો, હો લાલ આહારક દ્વિક નો, ઉદય મિથ્યાત્વ માહી સો ને સત્તર નો, 170 નો ઉદય હોય, મિશ્ર સમકિત મોહ ન હોય, મિશ્ર મોહની સમકિત મોહની ન હોય અને ઉદય, અને આહારક દ્વિક એટલે આહારક શરીર અને આહારક અંગો પાંગનો પણ ઉદય હોય નહીં। આમાં ચાર બતાવી, પાંચમી પછી આગળની ગાથામાં બતાવે છે। જીન બીજ નો નહી હોય ઉદય મિથ્યાત્વ માં, હો લાલ ઉદય મિથ્યાત્વ માં, જીન બીજ એટલે જીન નામ કર્મ, તીર્થંકર નામ કર્મ, એટલે આ મિથ્યાત્વ ગુણસ્થાનકમાં જીન બીજ એટલે તીર્થંકર નામ કર્મનો પણ ઉદય હોતો નથી, તેથી ઉદય યોગ્ય કુલ 122 પ્રકૃતિમાંથી આ પાંચ પ્રકૃતિ બાદ કરતા 170 પ્રકૃતિનો ઉદય મિથ્યાત્વ ગુણસ્થાનકમાં હોય છે। આ પહેલા ગુણસ્થાનકની વાત કરી ઉદય અપેક્ષાએ, હવે બીજા સાસાધન ગુણસ્થાનકમાં 111 પ્રકૃતિનો ઉદય છે, એટલે 17માંથી બીજી 6 નો ઉદય હોતો નથી તે બતાવે છે। એ કઈ કઈ, તો કે બીજા ગુણસ્થાનકમાં સૂક્ષ્મ અપર્યાપ્ત સાધારણ તથા મિથ્યાત્વ આતપ અને નરકાનુપૂર્વી આ 6 પ્રકૃતિનો ઉદય હોતો નથી, તેથી પ્રથમ ગુણસ્થાનકની 117માંથી આ 6 પ્રકૃતિ બાદ કરતા 111 પ્રકૃતિ ઉદય યોગ્ય બીજા ગુણસ્થાનકમાં હોય છે। સ આસ્વાદ
પડતી વખતે જે ગુણસ્થાન આવે પડતી વખતે, એ બીજા ગુણસ્થાનમાં આ છ પ્રકૃતિનો ઉદય હોય નહીં. સૂક્ષ્મ ત્રિક મિથ્યાત્વ આતપ નારક દૂતી હો, હો લાલ આતપ નારક દૂતી હો. બીજામાં એન હોય ઉદય થી એ છૂટી, હો લાલ ઉદય થી એ છૂટી. સૂક્ષ્મ ત્રિક એટલે સૂક્ષ્મ અપર્યાપ્ત ને સાધારણ. સૂક્ષ્મ એટલે આંખે ન દેખાય એવા જીવો, જેમ કે અહીંયા સૂક્ષ્મ નિગોલ અહીંયા ઠાંસી ઠાંસીને ભરેલી છે, અહીંયા અનંત અનંત જીવો ભરેલા છે, દેખાતા નથી. આ બધા સૂક્ષ્મ જીવો છે અને આ દિવાલની આરપાર જતા રહે એવી સ્થિતિ જે છે તેમ કેવળનાથ જ્ઞાનીઓ જોયું તો એ સૂક્ષ્મ જીવો છે. અને અપર્યાપ્ત કે જેની પર્યાપ્તિ જ પૂરી નથી થતી, નિગોદિયન એના તો મરી જાય, જન્મ મૃત્યુ થયા જ કરે. અને સાધારણ તે અનંતકાળના જીવો, એક જ શરીરમાં અનંત જીવ હોય તે સાધારણ કહેવાય. તથા મિથ્યાત્વ આતપ આતપ કર્મ અને નરકાનું પૂર્વી આ છ પ્રકૃતિનો ઉદય અહીંયા બીજા ગુણસ્થાનકમાં હોતો નથી. તેથી પહેલાં 170 હતી પહેલા ગુણસ્થાનકમાં રહી, હવે એમાંથી બીજી આ છ ગઈ એટલે 111 પ્રકૃતિ રહી ઉદય યોગી આ ગુણસ્થાનકમાં. સૂક્ષ્મ ત્રિક મિથ્યાત્વ આતપ નારક દૂતી. સૂક્ષ્મ ત્રિક એટલે ત્રણ, મિથ્યાત્વ ચાર અને આતપ પાંચ અને નારક દૂતી એટલે નરકાનું પૂર્વી આ છ પ્રકૃતિઓનો ઉદય આ બીજા ગુણસ્થાનકમાં હોતો નથી. એટલે પહેલા ગુણસ્થાનમાં 170 હતી એમાંથી આ છ બાદ પડી એટલે 111 પ્રકૃતિ ઉદય યોગ્ય આ બીજા ગુણસ્થાનકમાં રહી. હવે ત્રીજા મિશ્ર ગુણસ્થાનકમાં જે આપણે આવતીકાલે લઈશું.